આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવા સ્વાહ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યા. અધ્યાય 3. આકાશદીપ છે આ સંસ્મરણ. આજના યુવાનો માટે મહાન વિભૂતિઓનું યુવા જીવન પ્રેરક છે. મનના અંધારા ખૂણા માટે તેમનું સંસ્મરણ પ્રકાશદીપ સમાન છે. મન ભટકે છે પોતાના જ અંધકારમાં, શોધે છે ઉજાસનું એક કિરણ, ત્યારે એ મહાન વિભૂતિઓના યુવા જીવનમાં પ્રસંગ માર્ગ બતાવે છે. યુવા હૃદયની બેચેની આજે પણ એમાં પોતાનું સમાધાન શોધી શકે છે. ઘણીવાર વિચિત્ર પરિસ્થિતિઓમાં યુવક યુવતીઓ સામે આવે છે. સમજાતું નથી કે શું કરું. કાંઈક એવો વળાંક આવે છે કે અચાનક કોઈક ચોટા પર જિંદગી ઊભી રહી જાય છે. શું કરવું અને ક્યાં જવું તે સમજાતું નથી. ત્યારે આ પ્રકાશદીપ માર્ગ બતાવે છે. અનેક વખત એવું થાય છે કે પરિસ્થિતિઓને બરાબર હોય છે, પણ મનને એક ગાઢ ધુમ્મસ ઘેરી લે છે. કેટલાય અંતર્દ્વંદો આવીને ઊભા રહી જાય છે. કેટલાય સવાલોના કાંટા વાગે છે. ત્યારે આ પ્રેરક પ્રસંગ મનના અંધકારમાં ઉજળા કિરણોની જેમ ઉતરે છે. આજે આપણે જ્યાં છીએ ત્યાં તેઓ હતા. તેમની સામે પણ પરિવારની ગરીબાઈ હતી, જવાબદારીઓ હતી. તેમની સામે પણ મહત્વાકાંક્ષાઓ, ઉજ્જવળ ભવિષ્યની સોનેરી દ્વાર હતા. સાથે સાથે ક્યાંક લોક કલ્યાણ અને આત્મકલ્યાણના ભાવ પણ સંવેદિત થતા હતા. એક બાજુ સંપૂર્ણ આશ્વાસન અને નિશ્ચિતતા હતી, તો બીજી બાજુ બધું જ અનિશ્ચિત અને ચિંતામાં ડૂબેલું હતું. પરંતુ તેમણે પોતાના અંતર્દ્વંદમાંથી ઉઘરીને હિંમતભર્યું પગલું માંડ્યું. એવું ડગલું જે આજે આપણે માંડવાનું છે. પડકારો તો છે, સુખદ ભવિષ્યના લોભામણા સપના પણ રોમાંચિત કરે છે, પણ એનું એટલું મહત્ત્વ નથી કે તેના માટે માનવીય સંવેદના અને ગરિમાને છોડી દેવી. શ્રી અરવિંદ પ્રભાવશાળી હતા. લેટિન, હિબ્રુ જ્યારે કેટલીય જટિલ ભાષાઓના વિશેષ જાણકાર પણ હતા. સ્વજનોની, ખાસ કરીને પિતાની તમામ આશાઓ એમના પર ટકેલી હતી. સૌનું સ્વપ્ન તેમને ICS તરીકે જોવાનું હતું. તેમણે ICSની પરીક્ષા પાસ પણ કરી પણ ખરી, પણ ક્યાંય દેશ અને ધરતીનું, પોતાના માતૃભૂમિનું દર્પ પણ તેણે સાલી રહ્યું હતું. સલાહ આપનાર કેટલાય હતા. દેશની સેવા તો ICS બનીને પણ કરી શકાય છે. પદ પર રહીશ તો ગરીબોનું, દુખિયાઓનું વધારે ભલું કરી શકીશ, અને પોતાની પ્રતિભાને બરબાદ કરીને શું મળશે? પોતાના સ્વજનોની આશાઓ, સલાહ અને આંસુઓએ તેમને ઘણી વખત ઘેરી લેવાની કોશિશ કરી, પરંતુ તેઓ તેમાંથી ઉગરી ગયા. તેમણે કહ્યું કે પ્રતિભાશાળી હોવાનો અર્થ સ્વાર્થી હોવો તો નથી જ. ભલા એવી પ્રતિભા શું કામની જે સંવેદનાને શોષી લે? પ્રતિભા તો પ્રકાશ તરફ વળી જતી અંતર ચેતના છે. તેને ફરી અંધકારમાં ન ખોવી જોઈએ. સલાહ આપનારાઓને તેમનો ઉત્તર હતો કે સંભવ છે કે ICS થઈને ઘણું બધું કરી લઉં, પણ પોતાની માતૃભૂમિ માટે સંઘર્ષ તો નહીં કરી શકું. અંતે તેણે સાહસભર્યું પગલું માંડ્યું. દેશ અને ધરતી માટે કષ્ટ સહન કરવાનું પગલું. આ પગલાં પછી તો અનેક સાહસિક પગલાં માંડતા ગયા. તેમની સામે
ભાવાત્મક દ્વંદ્વ પણ આવ્યા. બાળપણથી યુવાની સુધીનો સમય એમણે એકલતામાં વિતાવ્યો હતો. માની માનસિક સ્થિતિ બરાબર ન હતી. પિતાનો સ્વભાવ થોડો કઠોર હતો. ભણવા માટે તેમણે ઘરેથી સ્વજનોથી દૂર રહેવું પડ્યું. આ એકલતા તેમને વારંવાર ઘેરી લેતી હતી. ક્યાંક પ્રેમ પામવાની ઈચ્છા તેમના અંતસમાં ઢબુરાયેલી હતી. આ દરમિયાન તેમનું લગ્ન પણ થઈ ગયું. એમના પત્ની મૃણાલિની સરળ ગૃહિણી હતા. સામાન્ય સ્ત્રીઓની જેમ તેમની પણ ઈચ્છા હતી કે તેમના પતિ દુનિયાની તમામ ઝંઝટોથી દૂર રહીને સુખ શાંતિ અને સુરક્ષાનું જીવન જીવે. પોતાની પ્રતિભાથી ઘર ગૃહસ્થીના સાધનો ભેગા કરે. પણ શ્રી અરવિંદને આ સ્વીકાર્ય ન હતું. તેમણે કહ્યું, વ્યક્તિગત પ્રેમ જીવનના મહાન ઉદ્દેશ્યથી શ્રેષ્ઠ હોઈ શકતો નથી. જીવનના મહાન ઉદ્દેશ્યો માટે બધું જ છોડી દઈ શકાય છે, પરંતુ કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ માટે જીવનના મહાન ઉદ્દેશ્યોને છોડી શકાતા નથી. મૃણાલિનીને આ વાત મોડેથી સમજાઈ. જ્યારે સમજાયું ત્યારે તેણે શરીર છોડવાનો સમય થઈ ગયો હતો. આ દુઃખને સહેતા શ્રી અરવિંદ પોતાના પથ પર દ્રઢતાથી ચાલતા રહ્યા. અરવિંદનું જીવન સુભાષ બોઝ માટે બહુ જ પ્રેરક હતું. તેમના સ્મરણથી સુભાષચંદ્ર બોઝનું હૃદય સ્પંદિત થઈ ઉઠતું હતું અને તેમણે ICS કર્યું, પણ તેમને કલેક્ટર બનીને ઠાઠથી જીવન વિતાવવાની ઈચ્છા ન હતી. પરિવારના લોકોને તેમને ભારે દબાણ કર્યું. કેટલાય ઉદાહરણો અને તર્કોથી તેમણે સુભાષચંદ્ર બોઝનો માર્ગ વાળવાની કોશિશ કરી, પણ વાત બની નહીં. સુભાષ પોતાના સાહસિક નિર્ણય પર અડગ રહ્યા. તેમણે પોતાના ઘરના લોકોને કહ્યું કે ત્યાગનું જીવન, સાદું જીવન, ઉચ્ચ વિચાર, દેશ સેવા માટે પોતાનું સર્વસ્વ લગાવી દેવું, એ બધું મારી કલ્પના ઈચ્છા માટે અત્યંત આકર્ષક છે. તે ઉપરાંત એક વિદેશી નોકરશાહીની સેવા કરવાનો વિચાર જ મારા માટે અત્યંત ઘૃણાસ્પદ છે. મારા માટે અરવિંદ ઘોષનો માર્ગ વધારે મહાન અને વધારે પ્રેરણાપ્રદ અને વધારે ઊંચો, વધારે સ્વાર્થરહિત અને વધારે કંટક ભરેલો છે. જેમની ચર્ચા ઇતિહાસના પાનામાં મુખર છે, તેવી આ મહાન વિભૂતિઓ સિવાય એવા પણ છે તો મહાન, પણ ઇતિહાસ તેમના વિશે હજી મૌન છે. જ્યાં જેટલું જરૂર છે તેમના પગલાંની છાપ હજી પણ ધરતીની ધૂળ પર ઉપસેલી છે, કારણ કે તેમને ગુજરી ગયે હજી જાજો સમય થયો નથી. શ્રી રામકૃષ્ણ આશ્રમ, રાયપુર, છત્તીસગઢના સ્વામી આત્માનંદ એવી જ વિરલ વિભૂતિ હતા. તેણે નાગપુર વિશ્વવિદ્યાલયમાંથી MSc ગણિત પ્રથમ વર્ગમાં કર્યું હતું. પ્રથમ વર્ગની સાથે વિશ્વવિદ્યાલયમાં પણ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. સાથોસાથ ICSની પરીક્ષા પણ વિશિષ્ટ યોગ્યતા સાથે ઉત્તીર્ણ કરી. સાંસારિક સુખોના અનેક દ્વાર તેમની સામે ખુલ્લા હતા. સ્વામી આત્માનંદ તેમના વર્ગો અને પ્રવચનોમાં એક વાત કરતા હતા કે પ્રતિભા ઈશ્વરીય વરદાન છે. તેનો યથાર્થ ઉપયોગ ભોગ સુખમાં નહીં, સંવેદનશીલ સેવા ભાવનામાં છે. શ્રી રામકૃષ્ણ મઠ સાથે જોડાયેલા હોવા ઉપરાંત સ્વામી આત્માનંદની ભાવનાઓ યુગશ્રી ગુરુદેવ સાથે જોડાયેલી હતી. જ્યારે ગુરુદેવ મથુરામાં હતા તો તેમના વૈજ્ઞાનિક અધ્યાત્મના કાર્યમાં આત્માનંદજીએ પણ પોતાનો ભાવભર્યો સહયોગ આપ્યો હતો. એક જીવ દુર્ઘટનામાં તેમનું આકસ્મિક નિધન થયું. તેના સમાચાર જ્યારે ગુરુજીને આપવામાં આવ્યા તો તેમણે કહ્યું કે તેઓ એક એવા પ્રભાવશાળી વ્યક્તિ હતા કે જેમણે પોતાની પ્રતિભા, પોતાના યૌવનનો સાચો અને સાર્થક ઉપયોગ કર્યો. ગુરુદેવ તેમના અને તેમની સાથેના અનેક સંસ્મરણો સંભળાવતા કહ્યું હતું કે આજના યુવાનોએ તેમનામાં પોતાનો આદર્શ શોધવો
જોઈએ.